હેલો, જાગૃત અવાજમાં તમારું સ્વાગત છે. મારું નામ છે ચિંતન અખાણી. હવે આજે આપણે વાત કરવાના છીએ કે એન્જિનિયરિંગમાં એડમિશન લેવું એ સૌથી મોટી ભૂલ છે કે નહીં. તો આ જે લોકો ઓલરેડી એન્જિનિયરિંગમાં એડમિશન લીધેલું છે એ લોકો માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, જે લોકો એન્જિનિયરિંગમાં એડમિશન લેવા જઈ રહ્યા છે એ લોકો માટે પણ ઇમ્પોર્ટન્ટ છે, અને જે લોકો અત્યારે 11thમાં છે અને એ લોકો કન્ફ્યુઝનમાં છે કે હું મેથ્સ લઉં કે બાયોલોજી લઉં એ લોકો માટે પણ એટલું ઇમ્પોર્ટન્ટ છે. કેમ કે માર્કેટમાં ખૂબ જ એવી બધી વાતો ચાલી રહી છે કે ભાઈ એન્જિનિયરિંગ ડાઉનફોલ ચાલે છે, એના કરતાં બીએસસી કરવું સારું, એન્જિનિયરિંગમાં તો 8,000 10,000 રૂપિયા પર મંથનો પગાર મળે છે, પટાવાળા જેટલો પગાર મળે છે, તેમાં તો ના જવાય, એના કરતાં ડોક્ટર મેડિકલમાં જવાય. આ બધી વાતો અત્યારે માર્કેટમાં ચાલી રહી હશે, અને જે લોકો અત્યારે એન્જિનિયરિંગમાં છે એ લોકોને પણ ખબર છે પ્લેસમેન્ટ નથી, આ નથી, તે નથી, બહુ બધી તકલીફો છે, આ યુનિવર્સિટી ખરાબ છે, આ કોલેજ ખરાબ છે, ઘણા બધા લોકો ઘણી બધી ગાળો આપતા હશે. પણ અહીંયા આગળ તમને એક જ એક્ઝામ્પલ હું આપીશ, અને એ એક્ઝામ્પલના કારણે તમને ખબર પડી જશે કે ધારો કે આપણે બહાર ડુંગળી લેવા જઈએ માર્કેટમાં, તો ડુંગળી તમે નાનપણમાં બી જોયું હશે કે ડુંગળીનો એકવાર ભાવ થઈ ગયો તો 100 રૂપિયા કિલો, 120 રૂપિયા કિલો, અને અત્યારે ભાવ થઈ ગયો છે 25 રૂપિયા કિલો, 30 રૂપિયા કિલો, 40 રૂપિયા કિલો જેવું. તો આ ભાવનો જે વધઘટ થાય છે કોના કારણે થાય છે? ડિમાન્ડ એન્ડ સપ્લાય. ફોર એક્ઝામ્પલ, આપણે કહી દઈએ કે આપણી પાસે 10 કિલો ડુંગળી પડી છે, પણ એ ડુંગળી ખરીદવાવાળા માણસો 15 કિલો જે ખરીદવાવાળા માણસો છે એ લોકોને 15 કિલો ડુંગળી જોઈએ છે, મારી પાસે 10 કિલો ડુંગળી છે. તો શું કરીશ? હું જે ભાવ કહીશ ને એ ભાવે ડુંગળી ખરીદશે, અને બધી ડુંગળીઓ જતી રહેશે, સારી ખરાબ બધી ડુંગળીઓ જતી રહેશે, કેમ કે ડિમાન્ડ વધારે છે અને સપ્લાય ઓછો છે. આપણી પાસે ડુંગળી ઓછી છે, લોકો વધારે માંગવાવાળા છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે ત્યારે આપણે કહીશું એ ભાવે, અને બધી ડુંગળી, સારી ડુંગળી હોય કે ખરાબ ડુંગળી હોય, બધી ડુંગળી જતી રહેશે. પરંતુ રિવર્સ વિચારો, મારી પાસે 20 કિલો ડુંગળી છે અને ખરીદવાવાળા 10 કિલો, એટલે જે લોકોની ડિમાન્ડ છે 10 કિલોની છે, મારી પાસે 20 કિલો ડુંગળી પડી છે. તો હું જે ભાવ ઈચ્છું છું એ ભાવે મને ડુંગળી ત્યાં આગળ હું નહીં આપી શકું, કેમ કે મારી પાસે વધારે છે ને જોવા લેવાવાળા ઓછા છે. પેલો કહેશે આપવું તો બાકી કઈ વાંધો નહીં, મારે 10 કિલો જોઈએ છે, હું બીજા પાસેથી લઈ લઈશ. તો એવા ટાઈમમાં હું ભાવ ઓછો કરીશ ને, તો પણ એ 20 કિલોમાંથી જે સારી 10 કિલો ડુંગળી હશે ને, એ 10 કિલો ડુંગળી જતી રહેશે. બાકી જે ખરાબ ડુંગળીઓ જે છે એ ખરાબ ડુંગળીઓ તો મારી પાસે જ રહેશે, એ લોકો લેશે નહીં. તો હવે આ જે મેં એક્ઝામ્પલ કીધું ને, એ એક્ઝામ્પલના આધારે તમે વિચારો તમારી જાત ઉપર કે માર્કેટમાં એન્જિનિયર્સ જે છે એ એન્જિનિયર્સ જે આપણે સપ્લાય આપી છે, એટલે કે જેટલા એન્જિનિયર્સ માર્કેટમાં ઊભા થઈ ગયા છે, જે માર્કેટમાં એવરી યર એન્જિનિયર્સ બહાર પડે છે, અને જે કંપનીને એન્જિનિયર્સ જોવે છે એ આપણી ડિમાન્ડ છે, અને આપણે એન્જિનિયર્સ બનાવીએ છીએ સપ્લાય છે. સપ્લાય બહુ વધી ગયો છે, ડિમાન્ડ ઓછી છે. સપ્લાય વધી ગયો છે, ડિમાન્ડ ઓછી છે. તો હવે જે કંપનીવાળા લોકો જે છે એ કંપનીવાળા લોકો શું કરશે એમાં? તો એમાં એ લોકો સારા જે એન્જિનિયર્સ હશે ને એ લોકોને સિલેક્ટ કરશે, બાકી બધાને સિલેક્ટ નહીં કરે. તો તમારે આવા સંજોગોમાં તમારે જો તમારું કરિયર સારું બનાવવું હોય એન્જિનિયરિંગની અંદર, તો તમારે સારા એન્જિનિયર બનવું પડશે, તમારે તમારું લેવલ અપલિફ્ટ કરવું પડશે, તમારે તમારી ક્વોલિટી અપલિફ્ટ કરવી પડશે, તો તમે આમાં સર્વાઈવ કરી શકશો. અધરવાઇઝ તમે આની અંદર સર્વાઈવ નહીં કરી શકો. પહેલા શું હતું? પહેલા જેટલી ડિમાન્ડ હતી એટલો જ સપ્લાય હતો, એટલે જેટલા પણ એન્જિનિયર્સ આવતા હતા બધા એન્જિનિયર્સ જે છે એ બધાને જોબ મળી જતી હતી. એટલે બધા કે એન્જિનિયર્સમાં જોબ મળે છે, એન્જિનિયરિંગમાં જોબ મળે છે, બધા એન્જિનિયરિંગમાં ઘૂસ્યા. પહેલા બધા મિકેનિકલમાં ઘૂસતા હતા, મિકેનિકલ. એટલી બધી મિકેનિકલની સપ્લાય વધી ગઈ, એટલા બધા મિકેનિકલના સ્ટુડન્ટ્સ વધી ગયા, જે ડિમાન્ડ હતી એ તો ઓછી હતી. તો હવે જો ડિમાન્ડ 100 મિકેનિકલ એન્જિનિયરિંગની હોય અને આપણે 500 મિકેનિકલ એન્જિનિયર આપી દઈએ, તો જે 400 મિકેનિકલ એન્જિનિયર જે છે એ તો રખડી ખાવાના ને. તો વાંક કોનો છે આની અંદર? વાંક આપણો એ છે કે જે લોકો જેની ડિમાન્ડ છે એમાં બધા ઘેટા સાઈની જેમ અંદર ઘૂસી જાય છે. બધા મિકેનિકલમાં ઘૂસી ગયા હતા, તો 2012 2013 સુધી મિકેનિકલ પીકમાં હતું. બધી એન્જિનિયરિંગ કોલેજની અંદર પણ મિકેનિકલમાં એડમિશન લેવા માટે ડોનેશન લેવામાં આવતું હતું, એટલી બધી મિકેનિકલની ડિમાન્ડ હતી. અત્યારે મિકેનિકલની અંદર કે સિવિલની અંદર તમારે એડમિશન લેવું હોય તો કોલેજમાં તમને ડિસ્કાઉન્ટ આપે છે કે તમે મિકેનિકલ સિવિલ કા ઈસી લો તો તમને ડિસ્કાઉન્ટ મળશે. કેમ એવું કહે છે? કેમ કે કોઈ હવે એડમિશન લેતું જ નથી. કેમ એડમિશન લેતું નથી? કેમ કે જોબ નથી. તો કેમ જોબ નથી? કેમ કે ઓલરેડી જે ડિમાન્ડ જે છે એના કરતા સપ્લાય આપણે વધારે પડતો કરી નાખ્યો છે. 2001 અને 2002, 2007 અને 2008, 2007 અને 2008માં ઈસી ઇલેક્ટ્રોનિક્સ એન્ડ કોમ્યુનિકેશનની ભયંકર ડિમાન્ડ હતી, જબરજસ્ત. 2005-6 ની આજુબાજુ વાત છે. લોકો મેડિકલ છોડીને નિરમા ઈસી લેતા હતા, નિરમા ઇલેક્ટ્રોનિક્સ. એ વખતે એન્જિનિયરિંગ અને મેથ્સનું ભેગું હતું,
એ બી ગ્રુપ બેઉ અલગ નતું, મેથ્સ મારી અલગ નતું, બધી એક્ઝામ આપવાની. તો લોકો મેડિકલ છોડીને નિરમા એસી કરતા હતા. 2004 ની વાત છે, લગભગ 2004-2005 ની વાત. પછી 2012-2013 ની અંદર મિકેનિકલ ને આવો ટાઈમ આવ્યો. અત્યારે કોમ્પ્યુટર આઈટી નો ટાઈમ છે. લોકો આમ ઘેટા સાઈડની જેમ અંદર ઘૂસી જાય છે, અને ઘેટા સાઈડની અંદર ઘૂસી ગયા પછી જ્યારે એક સમય એવો આવશે કે ડિમાન્ડ ઓછી હશે, ડિમાન્ડ તો એની જ રહે છે પણ સપ્લાય વધી જશે, ત્યારે પછી એમાં પણ જોબ નહીં હોય. અત્યારે તો કોમ્પ્યુટર આઈટીમાં સારા લોકો હોય કે ખરાબ લોકો હોય, બધાને જોબ મળી જાય છે. સારા લોકોને વધારે સારી જોબ મળે છે, ખરાબ લોકોને ઓછી સારી જોબ મળે છે, જે લોકો સારા એન્જિનિયર્સ નથી. તો તમારે એન્જિનિયરિંગની અંદર સર્વાઈવ કરવું હશે ને તો તમારે સારા એન્જિનિયર બનવું પડશે. તમે કોમ્પ્યુટર આઈટીમાં જાઓ કે મિકેનિકલમાં જાઓ કે સિવિલમાં જાઓ કે ઇલેક્ટ્રોનિક્સમાં જાઓ, સારા એન્જિનિયર્સ બનશો તો ઓટોમેટિકલી તમને જોબ મળી જશે. અને આ સારા એન્જિનિયર્સ ક્યારે બનાવશે? જ્યારે તમને ઇન્ટરેસ્ટ પડશે. તમને ઇન્ટરેસ્ટ પડશે. તમે કોમ્પ્યુટર આઈટીમાં ગયા પણ લોકોના કહેવાથી ગયા કે મારો ફ્રેન્ડ જાય છે એના કહેવાથી ગયા, તો તમને એમાં ઇન્ટરેસ્ટ નહીં પડે. તમારા દિલની ઈચ્છાથી તમે એમાં જશો તો તમને એમાં ઇન્ટરેસ્ટ પડશે. પ્લસ તમારી કોલેજ સારી હોવી જોઈએ. આ બે વસ્તુ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે કહેશે કે બીજા બધા ઘણા કહેશે કે ભાઈ કોમ્પિટિશન કેટલી બધી વધી ગઈ છે, એન્જિનિયરિંગમાં કોમ્પિટિશન વધારે છે એટલે જોબ નથી મળતી. તો મને દુનિયામાં એક એવું ફિલ્ડ બતાવી દો કે જે ફિલ્ડમાં કોમ્પિટિશન નથી. કોઈ પણ એક ફિલ્ડ બતાવી દો કે આમાં કોમ્પિટિશન નથી, આપણે આમાં જઈએ, આમાં સક્સેસ જઈશું. કોઈ પણ વડાપાવની લારી ખોલવી હોય ને તો એમાં કોમ્પિટિશન છે. તમે એક સિમ્પલ બીજું એક્ઝામ્પલ આપું કે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં સ્થાન લેવા માટેની જગ્યા કેટલી? 15. અને એ 15 ની સ્થાનમાં પોઝિશન લેવા માટે આખા ઇન્ડિયામાંથી કેટલા બધા લોકો ક્રિકેટ રમે છે, કેટલા બધા લોકો હાર્ડ પ્રેક્ટિસ કરતા હશે. તો એ લોકો એવું વિચારે છે ખાલી 15 જ જગ્યા છે અને અહીંયા રમવાવાળા 7 થી 8 લાખ, 10 લાખ, 12 લાખ લોકો રમવાવાળા છે, જે લોકોને 12 લાખ લોકોને ઈચ્છા છે કે અમે ઇન્ડિયન ક્રિકેટ ટીમમાં જઈએ, પણ સ્થાન તો 15 જ છે. તો શું એ લોકો વિચારીને છોડી દેશે? પરસ્યો થઈ ગયો છે પણ તો પણ વાત કરું છું, શું એ લોકો છોડી દેશે કે ના હવે ક્રિકેટ નથી રમવું? કોમ્પિટિશન દરેકે દરેક ફિલ્ડમાં છે. જો તમે ક્વોલિટી વાળા બનશો ને, તમારું લેવલ એવું જોરદાર હોવું જોઈએ કે તમને કોઈ મળીને જાય ને, તમને કોઈ સાથે મળે અને એમ થાય કે ના આ માણસમાં કંઈક છે, દમ છે, આ માણસમાં ક્વોલિટી છે, તો ઓટોમેટિકલી તમને જોબ મળશે. પણ જો ક્વોલિટી નહીં હોય ને તો જોબ નહીં મળે, પછી તમે ગમે તે ફિલ્ડ હોય. આ વસ્તુ ધ્યાન રાખજો. અને અત્યારે મિકેનિકલ સિવિલનો ડાઉનફોલ ચાલે છે, તો એક ટાઈમ આવશે પાછો મિકેનિકલ સિવિલ નો ભાવ વધશે, એની ડિમાન્ડ વધશે. આ સાયકલ છે. જે બ્રાન્ચની ડિમાન્ડ વધી છે એ બ્રાન્ચની ડિમાન્ડ ઘટવાની છે, અને જે બ્રાન્ચની ડિમાન્ડ ઘટેલી છે એ બ્રાન્ચની ડિમાન્ડ વધવાની છે. આ ઝિગઝેગ ચાલ્યા જ કરશે આખી લાઈફ. પણ તમારે એ વિચારવાનું છે કે તમારો ઇન્ટરેસ્ટ શેમાં છે. જો તમે તમારા ઇન્ટરેસ્ટ વાળી ફિલ્ડમાં ગયા ને તો ગમે એટલું ઝિગઝેગ હશે ને, તમે લોકો સ્ટેડી ચાલશો. એ વાત લખીને રાખજો. તો એન્જિનિયરિંગમાં ડિમાન્ડ નથી એવું નથી, ફિલ્ડમાં સારા એન્જિનિયર્સ નથી. સારા એન્જિનિયર બનો, જોબ મેળવો, કરિયર બનાવો જોરદાર. ઠીક છે, બાય.